બહેનો અત્યારે અરડુસીની પાસે ઊભો છું. અત્યારે શરદી, કફ જેવી, તાવ જેવી સમસ્યા રહેશે તો અરડુસીનું ખાસ સેવન કરવાનું રાખજો. 5 થી 6 જેટલા પાન ધોઈ નાખજો અને એને વ્યવસ્થિત ઉકાળજો. 2 ગ્લાસ પાણી એક કરતાં પણ અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળજો અને થોડું ઠંડુ પડે ત્યારબાદ એને શાંતિથી બેસીને પીજો. એવું લાગે તો થોડું મધ એની અંદર નાખી શકો છો. જો પાણી ઠરી જાય પછી નાખજો. ગરમ પાણીમાં મધ નહીં નાખતા. અને નીચે જે લખ્યું છે ખાસ વાંચી લેજો.